चलो केम छो विद्यार्थी मित्रों, आज आप धोरण सात में गणित में बराबर है गया वीडियो में तमे जोयुं तो आप चेप्टर नंबर त्रण जे चालू है स्वाध्याय 3.1 दाखला नंबर 1-5 आप करेला था बराबर है सरासरी दाखला है एना पछी दाखला नंबर 6 जे आ स्वाध्याय में 9 दाखला जेटला है बराबर है तो बधा सरासरी आपने साव सहेलुं लागे बराबर। बीजी वस्तु આપણે મંથલી એક્ઝામમાં બરાબર છે હમણાં જે સ્ટાર્ટ થવાની છે એમાં આ ચેપ્ટરનું મેં તમને જ્યાં સુધી કરાવેલું હશે એટલે કે 3.1 એ આપણે સ્વાધ્યાય 3.1 એ આપણે મૂકેલું છે, બાકીનું આપણે આગળના વિડીયો તમને મોકલશું છે અને એ વસ્તુ પણ તમારે કરવાની જ છે બરાબર, પણ એ પછીના જે હશે એક્ઝામેમાં આવશે, જે એક્ઝામ છે એમાં ફૂલ કોર્સ સાથે આપણે આ બધી તૈયારી કરવાની, જો આ ધોરણનું નહીં આવડે તો આગળનું કંઈ આવડશે નહીં બરાબર છે। ચલો દાખલા નંબર 6 રકમ જોવો જોઈએ તો કે વિજ્ઞાનની એક કસોટીમાં વિદ્યાર્થીઓના એક સમૂહ એટલે કે એક સમૂહે આખું જે ગ્રુપ હોય એમાં 100માંથી પ્રાપ્ત કરેલ ગુણ આપેલા છે, 100 ગુણમાંથી 85, 76, 90, 85, 39, 48, 56, 95, 81 અને 75 છે, એટલા ગુણ મેળવ્યા છે બરાબર છે। નીચે પ્રશ્નોના જવાબ આપેલા છો, વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ સૌથી વધુ અને સૌથી ઓછા ગુણ કોને છે, સૌથી વધુ ગુણ કોને થાય જોવો જોઈએ તમે તો કે સૌથી વધુ ગુણ છે 95 છે સરસ, ચલો સૌથી ઓછા ગુણ કોને છે તો કે હશે કેટલા 39 તો કે હા। પછી બીજો પ્રશ્ન પૂછ્યો છે મેળવેલા ગુણનો વિસ્તાર શોધો તો એ આવડે વિસ્તાર એટલે તો કે સૌથી વધુ ગુણ માઇનસ સૌથી ઓછા ગુણ એનો વિસ્તાર થાય બરાબર। ત્રીજો સમૂહ દ્વારા મેળવેલા ગુણની સરાસરી તો સરાસરીમાં શું કરવાનું, આ સમૂહ દ્વારા મેળવેલા ગુણની સરાસરી એટલે બધા ગુણનો સરવાળો છેદમાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર, તો પહેલાં મારે શું કરવું પડે તો કે અહીંથી જ આન્સર ચાલુ થઈ જાય છે બરાબર છે। ચલો જો તો કે વિજ્ઞાનની કસોટીમાં 10 વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કરેલ ગુણને ચડતા ક્રમમાં ગોઠવતા બરાબર છે, ચડતા ક્રમમાં ગોઠવતા ક્લિયર। ચલો તો ચડતા ક્રમમાં એટલે કે મેં સ્ટાર્ટ કર્યું 39, 48, 56, 75, 76, 81, 85, 85 બે વાર લખવાનું, 90 અને 95 ગોઠવાઈ ગયું ચડતા ક્રમમાં સરસ। ચલો હવે શું કરવાનું આપણે તો કે પહેલો પ્રશ્ન આપેલો છે શું કીધું છે જોવો જોઈએ, 100 વિદ્યાર્થીઓએ મેળવેલ સૌથી વધુ ગુણ, વિદ્યાર્થીઓએ મેળવેલ સૌથી વધુ ગુણ કેટલા થશે, સૌથી વધુ ગુણ જોવો જોઈએ તો કે સૌથી વધુ ગુણ થાય 95 છે અને સૌથી ઓછા ગુણ કેટલા છે, સૌથી ઓછા ગુણ ચડતા ક્રમમાં ગોઠવી દે એટલે જોવું સહેલું પણ 39 છે। આપી દીધો પહેલા પ્રશ્નનો જવાબ, ચલો હવે બીજા પ્રશ્નનો જવાબ શું કીધું છે બીજા પ્રશ્નમાં મેળવેલ ગુણનો વિસ્તાર તો કે ગુણનો વિસ્તાર બરાબર શું થાય તો કે સૌથી વધુ ગુણ માઇનસ સૌથી ઓછા ગુણ ચલો સૌથી વધુ ગુણ એટલે 95 માઇનસ 39 કેટલા થશે, 95માંથી 39 જાય તો 56 ગુણ એટલે કે ગુણનો વિસ્તાર 56 છે ક્લિયર। ચલો હવે શું શોધવાનું જોવો જોઈએ તો કે સમૂહ દ્વારા મેળવાયેલ ગુણની સરાસરી બરાબર છે તો કે બધા ગુણનો સરવાળો છેદમાં વિદ્યાર્થીઓની સંખ્યા, શું શોધવાનું છે તો કે સમૂહ દ્વારા મેળવાયેલ ગુણની સરાસરી છેદમાં ઓલા ગુણની બરાબર છે તો શું આવશે, બધા ગુણનો સરવાળો
હવે તા યાદ રહી જાય છેદમાં વિદ્યાર્થીઓની સંખ્યા ચલો બધા ગુણનો સરવાળો જોતા જાઓ અહીંથી ચાલુ કરું 39 પ્લસ કેટલા છે આપણે ચડતા ક્રમમાં જેમ એ જ ગોઠવાના 48 પ્લસ 56 પ્લસ 75 પ્લસ 76 પ્લસ 81 પ્લસ 85 90 ને 95 કુલ વિદ્યાર્થીઓની સંખ્યા પણ આપણે કહી દીધું 10 કેટલે 1 2 3 4 5 6 7 8 9 ને 10 ક્લિયર ચલો સરવાળો કરો બધાનો અહીં સાઈડમાં કરું છું બરાબર છે પછી તો તમને સીધું જ આવડી જવું જોઈએ ચલો 9 ને 8 17 17 ને 6 23 23 ને 5 28 28 ને 6 34 34 ને 1 35 35 ને 5 કેટલા થાય તો કે 40 40 ને 4 45 45 ને 5 50 50 નું 0 વધી 5 5 ને 3 8 8 ને 4 12 12 ને 5 17 17 ને 7 24 24 ને 7 31 31 ને 8 39 39 ને 8 બરાબર છે 47 47 ને બીજા 18 18 ને 8 ને 47 કેટલા થાય તો કે બધા થઈને થશે 8 ને 73 એટલે આ બધાનો સરવાળો થયો 730 છેદમાં 10 00 કેન્સલ તો 73 જવાબ બરાબર છે તો શું કરવાનું તો કે સમૂહ દ્વારા મેળવાયેલ ગુણની સરાસરી 73 છે સમજાઈ ગયું બધાને સરસ ચલો સરાસરી કાઢી તો કેટલું આવ્યું 73 ચલો લખાઈ ગયું બધાને હવે સરવાળો તમારે રફમાં જ કરી લેવાનો બરાબર એમાં આપણે ટાઈમ બગાડશું નહીં કેમ કે સરવાળો તો બધાને આવડે છે ક્લિયર સરસ ચલો એના પછીનો દાખલા નંબર 7 દાખલા નંબર 7 જોવો સળંગ 6 વર્ષમાં 1 શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા નીચે પ્રમાણે હતી સળંગ 6 વર્ષમાં શાળામાં વિદ્યાર્થીઓની કુલ સંખ્યા બરાબર તો એની સરાસરી શોધો તો જો વિદ્યાર્થીઓની સંખ્યાની સરાસરી કુલ સંખ્યા છેદમાં વર્ષની સંખ્યા વર્ષની સંખ્યા એટલે શું કીધી સળંગ 6 વર્ષ સુધી કીધી છે એટલે છેદમાં તો 6 જ આવશે ચલો દાખલા નંબર 7 વિદ્યાર્થીઓની સંખ્યાની સરાસરી બરાબર શું થશે તો કે કુલ વિદ્યાર્થીઓનો બરાબર છે કુલ વિદ્યાર્થીઓ છેદમાં કુલ વર્ષ એટલે કે કુલ કેટલા વર્ષ સુધી થઈ બરાબર એટલે કે કુલ વર્ષની સંખ્યા ચલો પહેલા વર્ષે કેટલા વિદ્યાર્થી હતા તો કે 1555 બીજા વર્ષે તો કે હતા 1670 ત્રીજા વર્ષે જોવો તો ત્રીજા વર્ષે હતા 1750 ચોથા વર્ષે તો કે 2013 પછીના વર્ષે હતા 2540
एना पछीना वर्षे हता 2820 छेदमां तो के 6। क्लियर? શું કર્યું તો કે દરેક સળંગ 6 વર્ષ સુધી વિદ્યાર્થીઓની સંખ્યા આપેલ છે, બરાબર છે? તો કુલ વિદ્યાર્થીઓ આ સમયગાળા દરમિયાન શાળાના વિદ્યાર્થીઓની સરાસરી શોધવાની છે, એટલે કે દર વર્ષે આમ જોઈએ તો કેટલી સરાસરી થાય, બરાબર છે? તો કુલ વિદ્યાર્થીઓ લખી નાખ્યા છેદમાં કુલ વર્ષની સંખ્યા એટલે કે 6। ચલો આ બધાનો સરવાળો કરશો એટલે આન્સર આવશે 12,348/6, બરાબર। ચલો આનો ભાંગાકાર કરો, આવડશે બધાને કે કરાવું? બરાબર, તો હવે તો આ ભાંગાકાર તો તમને લોકોને આવડવો જ જોઈએ। ક્લિયર? ચલો આ એક કરાવું છું, હવે આવડવો જોઈએ। 6 × 2 = 12, 0 0, ઉપરથી 3 ભાગ નો આલે 0, બરાબર। 6 × 5 = 30, એટલે કે 34માંથી 30 જાય તો 4, અહીંયા 8, 8 એટલે કે શું થશે, 6 × 8 = 48, એટલે અહીંયા આવશે 8 ને 48, 0 એટલે કેટલા આવ્યા, 2,458, એટલે કે વિદ્યાર્થીઓની સંખ્યાની સરાસરી 2,058 થાય, વિદ્યાર્થીઓની સરાસરી 2,058 થાય। સમજાઈ ગયું બધાને? ચલો ક્લિયર લખાઈ ગયું, સમજાઈ ગયું? સરસ। હાલો આઠમો દાખલો જોવો, એવો જ છે। એક શહેરમાં કોઈ ચોક્કસ અઠવાડિયામાં પડેલ વરસાદ મીમી, વરસાદનું માપન મીમીમાં, બરાબર, નીચે દર્શાવ્યામાં દર્શાવેલ છે। વરસાદ દિવસમાં સોમવારે 0.0, મંગળવારે 12.2, બુધવારે 2.1, ગુરુવારે 0.0, શુક્રવારે 20.5, શનિવારે 5.5 અને રવિવારે 1.0। ઉપરની માહિતીને આધારે વરસાદનો વિસ્તાર શોધો, બરાબર। વરસાદનો વિસ્તાર શોધવો હોય તો શું કરવાનું, તો કે સૌથી વધુ વરસાદ માઇનસ સૌથી ઓછો વરસાદ। સૌથી વધુ વરસાદ ક્યારે પડ્યો, તો કે શુક્રવારે, કેટલો, તો કે 20.5। સૌથી ઓછો વરસાદ, તો કે સોમ અને ગુરુવારે 0.0, એટલે એ થઈ ગયું। બીજું જોવો, આ અઠવાડિયામાં પડેલ વરસાદની સરાસરી, બધાનો કરવાનો સરવાળો, છેદમાં જે દિવસોની કુલ સંખ્યા, કેટલા દિવસ સુધી પડ્યો, તો કે 7 દિવસ। ચલો ત્રીજો જોવો, કેટલા દિવસોમાં વરસાદ સરાસરી વરસાદ કરતાં ઓછો પડ્યો છે, તો એમાં શું આવશે કોષ્ટક પરથી, જ્યારે કે આ અઠવાડિયામાં 5 દિવસ એટલે કે સોમ, બુધ, ગુરુ, શનિ અને રવિવારે સરેરાશ વરસાદ કરતાં ઓછો વરસાદ, એટલે કે આપણે એ કોષ્ટક કરીએ, દાખલો ગણીએ, પછી ખબર પડે કે સરેરાશ કેટલો મળ્યો, એના ઉપરથી આપણે જવાબ આપી શકીએ, બરાબર છે? ચલો ચલો દાખલા નંબર 8, એમાં પહેલું શું કીધું છે, પહેલું જોવો જોઈએ, વરસાદનો વિસ્તાર બરાબર શું આવશે, સૌથી વધુ વરસાદ માઇનસ સૌથી ઓછો વરસાદ। કોષ્ટકમાં જોવો જોઈએ, સૌથી વધુ વરસાદ ક્યારે કેટલો છે, તો કે 20.5, સૌથી ઓછો વરસાદ, તો કે 0.0, 20.5માંથી 0 જાય તો 20.5 જ વધે, બરાબર છે? તો વરસાદનો વિસ્તાર 20.5 છે। ક્લિયર? બીજું જોવો, ચલો આ અઠવાડિયામાં પડેલ વરસાદની સરાસરી શોધો, બરાબર છે? તો કે વરસાદની સરાસરી તમારા પ્રશ્ન લખવાના છે, બરાબર, સરાસરી બરાબર શું થશે, તો કે પડેલો કુલ વરસાદ છેદમાં
દિવસોની કુલ સંખ્યા કેટલા દિવસો પડ્યા બરાબર ચલો પડેલો કુલ વરસાદ જોતા જાઓ સોમવારથી તો કે 0.0 પછી તો કે 12.2 પછી 2.1 0.0 20.5 5.5 અને 1.0 છેદમાં દિવસોની સંખ્યા એટલે કે 7 ચલો પોઈન્ટવાળી જે સરવાળો છે એ બધાને આવડે છે એક વખત કરાવી દઉં જોઈ લો પછી તો આપણને આવડી જશે 0.0 બરાબર છે 12.2 પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ 2.1 0.0 20.5 5.5 અને 1.0 પોઈન્ટ નીચે પોઈન્ટ આવવો જોઈએ આ સરવાળો છે આપણે કરીએ પોઈન્ટ નીચે પોઈન્ટ 2 ને 1 3 બરાબર અથવા તો 5 ને 5 10 ને 11 11 ને 2 13 13નો તગડો વધી 1 અહીંયા પોઈન્ટ આવી જાય તો કે હા 2 ને 1 3 3 ને 2 5 5 ને 5 10 ને 1 11 વધી 1 2 ને 1 ને 2 2 ને 2 4 એટલે કે 41.3 બરાબર છે 41.3 છેદમાં 7 હવે કેમ ભાગાકાર કરશો તમે તો ચલો તમને એ કહી દઉં તો કે આવી રીતના હોય એટલે પહેલાં પોઈન્ટને દૂર કરી નાખવાના બરાબર છે છેદમાં પોઈન્ટ પછી એક અંક તો એટલે છેદમાં 10 × 7 થઈ જાય બરાબર ચલો હવે જોઉં હવે 413 ભાગ્યા 7 કરવાનું પછી પોઈન્ટ મૂકી દેવાનું 413 ભાગ્યા 7 બરાબર બોલો છે ચલો 5 × 7 = 35 5 × 7 = 35 35 એટલે કે 41 માંથી 35 જાય તો 6 ઉપરથી ઉતાર્યા 7 બરાબર 7 × 9 = 63 0 0 આવી ગયો ચલો તો જવાબ શું આવ્યો 59 છેદમાં 10 એટલે કે 5.9 આ પોઈન્ટ મૂકતા તો આવડે હવે આપણે છઠ્ઠામાં ભણી ગયા છીએ આ વસ્તુ બરાબર છે ચલો તો કે આમ વરસાદની સરાસરી 5.9 મીમી થાય નીચે લખી નાખજો મીમી થાય ક્લિયર ચલો હવે શું કરવાનું ત્રીજો પ્રશ્ન જોવો શું પૂછ્યો છે તો કે કેટલા દિવસોમાં સરાસરી કરતાં ઓછો વરસાદ પડ્યો છે 5.9 કરતાં ઓછો ક્યાં ક્યાં દિવસોમાં પડ્યો છે જોવો જોઈએ તો કે એક તો નીચે લખો ત્રીજાનો જવાબ કરીને લખો નીચે કોષ્ટક પરથી જણાય છે કે અઠવાડિયામાં 5 દિવસ એટલે કે સોમવારે 0.0 છે લાનાથી ઓછા થયા બરાબર છે પછી બુધવારે કેટલો છે તો કે 2.1 લાનાથી ઓછા થયા એટલે કે સોમવાર બુધવાર ગુરુવાર અને શનિવાર અને રવિવાર બરાબર છે રવિવાર સરેરાશ વરસાદ એટલે કે 5.9 મીમી કરતાં ઓછો વરસાદ પડ્યો છે બરાબર છે 5.9 મીમી કરતાં ઓછો વરસાદ પડ્યો છે ક્લિયર સરસ સમજાઈ ગયો આ દાખલો બધાને લખાઈ ગયો વ્યવસ્થિત ગુડ ચલો હવે દાખલા નંબર 9 શું કહે છે જોવો જોઈએ સરાસરી છે એમાં પણ શોધવાની ચલો જો 10 છોકરીઓની ઊંચાઈ સેમીમાં માપવામાં આવી અને નીચે દર્શાવ્યા પ્રમાણે છે 10 છોકરીઓની ઊંચાઈ માપવામાં આવી સેમાં તો કે સેમીમાં જો 135 139 131 151 151 143 143 141 143 143 141 એવી રીતે આપેલ છે એમાં 5 ક્વેશ્ચન છે પહેલો જોવો સૌથી વધુ ઊંચાઈ ધરાવતી છોકરીની ઊંચાઈ કેટલી છે બરાબર તો કે સૌથી વધુ ઊંચાઈ ધરાવતી પહેલા આપણે ચડતા ક્રમમાં ગોઠવી દઈએ તો સહેલું પડે બરાબર તો પહેલા ચડતા ક્રમમાં ગોઠવી દઈએ પછી જોઈએ 10 છોકરીઓની આપેલી ઊંચાઈ 10 છોકરીઓની
આપેલ ઊંચાઈ બરાબર ચડતા ક્રમમાં ગોઠવતા ચલો ચડતા ક્રમમાં ગોઠવ્યું હોય તો જોવો જોઈએ પહેલાં કઈ આવશે 128 132 પછી 135 139 એના પછી જોવો જોઈએ વચ્ચે કઈ છે 139 પછી નાની છે 41 ને 143 141 143 પછી જોવો 146 149 150 અને 151 બરાબર છે ચલો એમાં પહેલો જવાબ પહેલા પ્રશ્નમાં જોવો જોઈએ સૌથી વધુ ઊંચાઈ ધરાવતી છોકરીની ઊંચાઈ સૌથી વધુ ઊંચાઈ ધરાવતી છોકરીની ઊંચાઈ કેટલી થાય તો કે 151 થાય ને સૌથી વધુ ઊંચાઈ ધરાવતી છોકરીની ઊંચાઈ 151 શેમાં આપેલી છે આપણને સેમીમાં ક્લિયર ચલો બીજો ક્વેશ્ચન શું પૂછ્યો છે જોવો જોઈએ બીજો એવો પૂછેલો છે સૌથી ઓછી ઊંચાઈ ધરાવતી છોકરીની ઊંચાઈ સૌથી ઓછી ઊંચાઈ કોની છે તો કે 128 બરાબર છે સૌથી ઓછી ઊંચાઈ ધરાવતી છોકરીની ઊંચાઈ કેટલી થશે 128 સેમી છે ક્લિયર સૌથી વધુ અને સૌથી ઓછી ખબર પડી ગઈ સરસ ચલો હવે ત્રીજો પ્રશ્ન જોવો આ માહિતીનો વિસ્તાર કેટલો થાય તો કે સૌથી વધારે ઊંચાઈ હોય એમાંથી સૌથી ઓછી ઊંચાઈ બાદ કરો બરાબર છે ત્રીજો પ્રશ્નનો જવાબ માહિતીનો વિસ્તાર બરાબર સૌથી વધુ ઊંચાઈ માઇનસ સૌથી ઓછી ઊંચાઈ ક્લિયર ચલો સૌથી વધુ ઊંચાઈ કોની છે તો કે 151 સેમી અને સૌથી ઓછી ઊંચાઈ 128 સેમી 151માંથી 128 જાય તો 23 સેમી ક્લિયર ચલો હવે જોવો ચોથો ક્વેશ્ચન શું પૂછેલો છોકરીઓની સરાસરી ઊંચાઈ કેટલી થાય ક્લિયર ચલો આ લખાઈ ગયું બધાને તો ચોથાનો જવાબ લખું ચલો છોકરીઓની છોકરીઓની સરેરાશ ઊંચાઈ બરાબર શું આવશે સરેરાશ ઊંચાઈ બરાબર છોકરીઓની કુલ ઊંચાઈ છેદમાં છોકરીઓની સંખ્યા છોકરીઓની કુલ ઊંચાઈ છેદમાં છોકરીઓની કુલ સંખ્યા સરસ ચલો હવે જોવો છોકરીઓની કુલ ઊંચાઈ કેટલી થાય તો કે બધાનો કરો સરવાળો 128 પ્લસ 132 પ્લસ 135 પ્લસ 139 પ્લસ 141 પ્લસ 143 પ્લસ 146 149 પ્લસ 150 પ્લસ 151 છેદમાં કુલ સંખ્યા કેટલી કીધી 10 છોકરીઓ ચલો આ બધાનો સરવાળો કરો કેટલો આવે છે કરો જોઈએ બધા આવડશે ને સરવાળો કરતા
बराबर, तो के 1414 आवे छेदमां 10, पॉइंट मूकी दियो शू थशे, तो के 141.4 सेमी। क्लियर? चलो छोकरियोनी ऊंचाई 141.4 सेमी सरेराश थाय छे। चलो छेलो क्वेश्चन शू पूछो जोई लियो बता, केटली छोकरियोनी ऊंचाई सरासरी ऊंचाई करता वधु छे, बराबर छे, तो वधु केटलानी छे जोवो जो 141.4 एना पछीनी वधु एटले अहींया नो आवे अहींथी आवे, बराबर छे, एटले के 143 146 149 150 151 એટલે 1 2 3 4 ને 5, બરાબર છે, પાંચ છોકરીઓની ઊંચાઈ એ સરાસરી ઊંચાઈ કરતાં વધુ છે, કઈ કઈ, તો એમાં લખો, પાછું રિપીટ કરું છું, પાંચમાંનો આન્સર લખો, પાંચ છોકરીઓની ઊંચાઈ સરાસરી ઊંચાઈ કરતાં વધારે છે, એટલે કે 143 146 149 150 અને 151। ક્લિયર? ચલો નવમો દાખલો સમજાઈ ગયો બધાને? ચલો હવે એમાંથી આપણે પ્રેક્ટિસ વર્કમાં જે આવા એક્ઝામ્પલ હોય સરાસરીના એક્ઝામ્પલ 1-2 છે ખાલી, બરાબર છે, એ તમારે ગણવાના રહેશે, બરાબર, બાકી કાંઈ આ દાખલાની પ્રેક્ટિસ કરજો, એક્ઝામ આવે છે એટલે, અને બીજા જે પ્રેક્ટિસ વર્કના સ્વાધ્યાયના દાખલાની પહેલાંના વિડીયોમાં મેં જે આપેલા છે એ રીતના જ છે, સરાસરીવાળા એટલે આપેલા છે, હવે પછીના દાખલા બધા અલગ અલગ છે, બરાબર, એમાં જે આપેલા છે હજી કરાવેલા નથી રીતે, એટલે અહીંયા સ્વાધ્યાય 3.1 પૂરું થાય છે, બરાબર, સ્વાધ્યાય 3.1 પૂરું થાય, 9-9 દાખલા વ્યવસ્થિત આવડવા જોઈએ, હવે આના પછીના વિડીયોમાં આપણે આના પછીનું સ્વાધ્યાય ગણશું, બરાબર, અત્યારે આપણે અહીંયા સુધી રાખીએ છીએ, ચલો પાછીના લેક્ચરમાં આપણે મળશું, બરાબર, ચલો થેન્ક યુ।